ઉનાળો આવતા જ કૂતરા કરડવાના કેસમાં સતત વધારો થતો જોવા મળતો હોય છે. ત્યારે ઉનાળામાં એવું તો શું હોય છે કે કૂતરાઓ વધુ કરતા હોય છે? આ સવાલ એ આમ તો ઘણા લોકો મનમાં થતો હોય છે. ત્યારે આજે અમે તમને જણાવી દઈએ કે રાજકોટમાં પણ કૂતરાઓ વર્ષ દરમિયાન હજારો લોકોને કરડતા હોય છે. રાજકોટ શહેરમાં ચાલુ વર્ષે આશરે 10,000 લોકો શિકાર શ્વાનનો શિકાર બને છે. જોકે કૂતરું આમ તો વફાદાર પ્રાણી ગણાય છે અને એટલા માટે જ તે લોકો માટે સરળતાથી રડી શકે છે. પરંતુ ખાસ કરીને જ્યારે ઉનાળો આવતો હોય છે ત્યારે કૂતરા કરડવાના કેસમાં સતત વધારો થતો જોવા મળે છે. ત્યારે આ અંગે રાજકોટ મહાનગરપાલિકાના મેટરનિટી ઓફિસરે જણાવ્યું હતું કે ઉનાળામાં કૂતરાઓમાં સ્ટ્રેસનું પ્રમાણ વધી જતું હોય છે, પરિણામે કૂતરાઓ આ ઋતુમાં વધારે લોકોને કરડતા હોય છે. રાજકોટમાં છેલ્લા એક વર્ષમાં ડોગ બાઇટના કેસમાં સતત વધારો થવા મળ્યો છે. એપ્રિલ 2023થી લઈને માર્ચ 2024 સુધીમાં લગભગ 10,000 જેટલા લોકોને કૂતરાઓ કરડી ખાયા છે. જોકે છેલ્લા વર્ષ 2016માં 13,000 લોકોને કૂતરાએ કરડ્યા સૌથી વધુ બનાવ રાજકોટમાં બન્યો છે. આપણે રાજકોટ મહાનગરપાલિકાની વાત કરીએ તો વાર્ષિક જોઈએ તો વાર્ષિક અંદાજે આપણને 9,000 થી 10,000 જેટલા ડોગ બાઇટના કેસીસ જોવા મળતા હોય છે. અને હમણાં જોઈએ તો જ્યારે જ્યારે વાતાવરણમાં એટલે કે ઋતુ ચેન્જ થાય ત્યારે ડોગમાં સ્ટ્રેસ વધવાના કારણે માઇનર ડોગ બાઇટના કેસીસમાં વધારો થતો હોય છે. અત્યારે જોઈએ તો કાલે જે આરોગ્ય શાખા દ્વારા આપણને જે ડોગ બાઇટના કેસીસ જોવા મળ્યા એ જોતાં ગત માસની પ્રમાણમાં જાન્યુઆરીના પ્રમાણમાં ફેબ્રુઆરીમાં પણ ડોગ બાઇટના કેસીસમાં ઘટાડો થયો છે, બહુ કોઈ વધારો થયો હોય તેવા જોવા મળેલ નથી. ડોગ બાઇટ આપણી સામે આવે છે કેસીસ, પણ ડોગ બાઇટના કેસીસ વધતા જતા હોય છે એવું નથી. જોઈએ તો આપણે 2016-17માં જોઈએ તો રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારમાં 5 વર્ષ પહેલાં 13,000 થી 14,000 જેટલા ડોગ બાઇટના કેસીસ નોંધાતા હતા, જેમાં જોઈએ તો શહેરનો વિસ્તાર પણ વધેલ છે, સંખ્યામાં પણ વધારો થતાં છતાં પણ જોઈએ તો હાલે આપણે અંદાજિત 10,000ની આજુબાજુ ડોગ બાઇટના કેસીસ જોવા મળે છે. જે જોતાં જોઈએ તો આપણે રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારમાં ક્રમ અનુસાર ધીરે ધીરે ડોગ બાઇટના કેસીસમાં ઘટાડો થતો હોય તેવું જોવા મળી રહ્યું છે. જ્યારે જ્યારે પશુઓમાં અને ખાસ કરીને ડોગમાં જોઈએ તો જ્યારે સ્ટ્રેસ વધતો હોય એ સમયગાળા દરમિયાન ડોગ બાઇટના કેસીસમાં મહદઅંશે વધારો જોવા મળતો હોય છે. જ્યારે ઉનાળો હોય ત્યારે ગરમીના કારણે ડોગમાં પણ સ્ટ્રેસનું પ્રમાણ વધે છે, જેના હિસાબે મહદઅંશે ડોગ બાઇટના કેસીસમાં વધારો જોવા આપણને મળતો હોય છે.